भरतरी बानू लाख मारवानो तने बापु छे ने एनो बयरू जेवू तेवू होय नहीं पहली वात ई कारण के आ दुनिया छे ने गमे गोठवी दे गमे एनू नाम गमे ने स्वाट करी दे ई जे अश्वपाल मां ई पिंगला जई दी ने बापु ई हाकी पिंगला हती ज नहीं बानू लाख मारवो जेने दूध तो होय ने ई राजा केवो होय ने ई राजा नु बयरू केवो होय बापु अश्वपाल पाए होय कोई दी पर एनो एक दाखलो महापुरुष ना मोढे में सांभळेली वात जंगल में जाए ने शिकार करवा जंगल में जाए ने शिकार कर वड़ता वह बाई गुजरी गये संसार अंदर निकले भरतरी आम जो कि संसार मे बेन बहरा कोई संसार मे बेन ना घरवाला है बेन नो दीकरो है बेन नो बाप है भाई है कोण है बेन नो दीकरो है बेन नो बाप है भाई है कोण है आप शू करे આમ સમજણથી થોડાક આગામ ઘોડા ઉભા રાખી અને ઉભા રહ્યા ચાર પાંચ સૈનિકો છે અને અહીંયા સમશાનમાં લાકડા ગોઠવીને ભાઈ મરદાને બાબુ માથે ગોઠવી દીધું અને આમ અગ્નિ ચાપીને એટલે બેન એમ કહે છે પણ મારું સતર વીવી ગયું હવે મને મારે જીવીને શું કામ મને મરવા દો એમ કહીને ભાઈએ પકડેલા હાથમાંથી છોડાવી અને હળદી અગ્નિમાં બાબુ બેન ચડી ગયો ભાડ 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 હળગી ગઈ અને ભરતરી બાબુ ઘોડા ઉપર બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આહા એક ઉગારો ન કર્યો અને આખે આખી બાબુ જે પડદો એમ હળગી ગયો એક ભાઈને પૂછ્યું કે ભાઈ આ બેન હળગી ગઈ કોણ હતું અને ગુજરી ગયું એ કોણ હતું એકે ગુજરી ગયો ને ભાઈ એ બેનનો ઘરવાળો હતો અને ઘરવાળાની વાહે એ બેન ગુજરી ગઈ અને ભરતરીને બાપુ વાઈઠો હોય તો લોહી નો નીકળે આહા કેટલો પ્રેમ આ જગત જે પ્રેમની વાતો કરે છે ને એ પ્રેમ નહીં એ તો કોકના ઘરમાં બાપુ ભડકા કરે ને પ્રેમ નો કહેવાય એ વ્યામ છે એ પ્રેમ નથી પ્રેમ તો અટેક્શનનો મંત્ર કહેવાય પ્રેમને વાતા હોત તો જગત જોગી બની જાત હલકીને હિમાલય જાત પછી ભગવા ફેરી ભૂદડા બાપુ પ્રેમ છે ને જગતમાં પ્રેમ હોય ને ત્યાં મારા નાથ પરમેશ્વરને પ્રગટ થવું પડે એને પ્રેમ કહેવાય કોક નાના ઘર હોય બિચારા ગરીબ માણસ હોય એની કોઈ જુવાન દીકરી હોય અને એને આપણે ઉપાડી જઈએ આને શું તમે બહાદુરી સમજો છો અને આ શું તમે પ્રેમ સમજો છો અરે મારો નાથ કોઈ દી માફ ન કરે મારા રામ બની અગે તો સપોર્ટ કરજો બાપુ આવા કોઈ દી પગલા ન ભરતા ઈ બાપુ વિચાર કરે ભરતરી કે આ બેનો પ્રેમ કેટલો ઘોડા ઉપર બાપુ એને ભાન નથી હો અને આમ ઠડા ગુથડા કામ મને એનું બાપુ સકડીએ ચડી ગયો કા હા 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 ઘરે આવ્યો પિંગલાના મેલે ગયો અને આ બેઠો છે પિંગલા પાઈ આવી દિવાળી મૂકી દીધી પ્રેમ કેટલો મેં મારી નજરે જોયું ત્યારે પિંગળા કહે છે પણ વાત તો કરો પેલું છે શું એ કે અરે પિંગળા એક મેં આ ચિત્ર જોયું ને મારું હજી આમ લોહી થંભી જાય છે મને મેં એક ચિત્ર એવું જોયું શું એની વાત કરું એ કે પણ શું હતું વાત તો કરો એ કે એમ એક ગામની બાજુમાંથી નીકળ્યા ને એમાં એક ભાઈ ગુજરી ગયો તો અને એની પત્નીને બેને પ્રેમ કેટલો હોય છે એ કે એના પતિને હળગાવ્યો ને એના ભેગી જીવતી બાપુ હળગી ગયા બેનો પ્રેમ કેટલો મેં મારી નજરે જોયું ત્યારે પિંગળા કહે છે કે એને દિવાળી મૂકી દીધી કે આ
બીજા નંબર નો કેવો હોય છે અને પહેલા નંબર નો કેવો હોય છે ઈ કે તમે ઓને સમજાવો તો ખરા ને ત્રીજા નંબર નો કેવી રીતે કેવો ઈ કે આ જે તમે જોઈને આવ્યા ને ત્રીજા નંબર નો છે અને બીજા નંબર નો પ્રેમ એવો હોય કે આમ ચિતા ઉપર ધણી નું માથું ખોળામાં લઈ અને ઈશ્વર નું સ્મરણ કરે અને જમણા પગના અંગૂઠી થી બાપુ પ્રગટ થાય ને અગ્નિ એને બીજા નંબર નો કહેવાય તો કે પહેલા નંબર નો કેવો એ કે પહેલા નંબર નો એવો કહેવાય કે કોઈ એને એમ કહે કે તારો પતિ ગુજરી ગયો એ ગુજરી ગયા એમ હંભળાય કાનમાં અવાજ પડે અને શ્વાસ જો લીધો હોય તો બારો નો નીકળે અને બહાર નીકળ્યો હોય તો અંદર નો જાય ને જીવ નીકળી જાય આ પહેલા નંબર ભરતરી કહે છે કારણ કે આપણે તો અપલખણા તો શીખ જણ જણ જેટલા બાપુ બહેરા અપલખણા છે જ નહીં પહેલી વાત જ આ
હું જાણું છું અને બૈરાના કે વખાણ કરું એવી વાત નથી. અમુક અમુક ખાંચાઠ વરીને થયું હોય તો ઉમરા વચ્ચે રહી સમય રમતી હોય ઢબોન એવી એ ફટકાય છે. ભરતજી પિંગલાને કહે છે કે તું મને કેવો પ્રેમ કરશ. હવે સ્વાભાવિક છે આપણા બહેરાને આપણે કહી કે તું મને કેવો પ્રેમ કરશ એટલે તો પહેલા નંબરનો જ કહે ને. એટલે પિંગલાએ કીધું કે હું જે નંબરનો કરતી હોય પણ તમે આમાં ઊંડા ન ઉતરો તો વધારે સારું. એ કે નહીં તું મને પ્રેમ પહેલા નંબરનો કરશ, બીજા નંબરનો કરશ, ત્રીજા નંબરનો કેવો કરશ. અને બાપુ પિંગલાએ ભરતરીને બાપુ મોઢા માથે સોડી દીધું. દરબાર હું તમને પ્રેમ પહેલો નંબરનો કરું છું પણ અખતરો ન કરતા જાણવાનું ને રોતા નહીં આવડે. હું તમને પ્રેમ પહેલા નંબરનો જ કરું છું. તમારી મને ખબર પડે કે મારો ધણી ગુજરી ગયો એટલે હું ખોળિયામાં જીવ ન રહેવા દઉં એટલી શક્તિ મારામાં છે પણ આનો અખતરો ન કરતા ને રોતા નહીં આવડે. ભરતરી કે ના ના હું એવું નહીં કઈ કરું અને આપણે હકણા રહી અખતરો કર્યા વગર રે ખરા. તમને જેમ લાગે આપણા ભાઈઓ બેઠા છે અખતરો કર્યા વગર રે. 400 મહિના 12 મહિના રિયાન પાછું ભરતરીના મગજમાં આવ્યું કે તેથી પિંગળા આવું કહેતી હતી હલો કંઈક કરવી અખતરો. એ જંગલમાં ગયા ને એનો ભાઈ વિક્રમ ભેગા છે. વિક્રમને કહે છે વિક્રમ તું મારો ઘોડો તારો ઘોડો અને તમે સૈનિકો બધા જાઓ રાજમાં અને તારી ભાભીને કહેજે તમારા ભાઈ ક્યાં ગયા એમ પૂછે તો કહેજે સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એનો ભાઈ કે પણ શું કામ આ બધું ઊભું કરવું જોઈએ કાંઈ કરવું આમાં લેવાને દેવાને કાંઈક હું થોડું આડુંડું થાય તો દુઃખી થઈ જાવ. ઈ કે તું ભાઈ સમજતો હોય ભાઈ રાજા સમજતો હોય રાજા હું કહું એમ તારે કરવું પડે. ઉપડ કે હું કહું એમ કરી જા. હવે નાનો ભાઈ શું કરે. તેથી તો બાપુ જીભાનની કિંમત હતી, વચનની રીત હતી, મોટાની મર્યાદા હતી. ઈ બાપુ બે હાથમાં બે ઘોડા લઈ અને વિક્રમ હાલીને હાલ્યો આવે છે બે બાજુ બે ઘોડા હાલ્યાવે અને દરબાર ગઢમાં આવ્યા. હામી અટારીએ બાપુ પિંગળા ઊભી છે, બાજુમાં દાસી ઊભી છે. આ મટારીના હાથ પકડી અને પિંગળા ઊભી છે અને પિંગળા પૂછે છે વિક્રમભાઈ તમે આવ્યા ને તમારા ભાઈ, કારણ કે ઘોડા બે જોયા સવાર એક જ હતો. એ કે તમે આવ્યા ને તમારા ભાઈ એટલે વિક્રમ ઘડીક બોલ્યો નહીં. એ કે તમને કહું છું વિક્રમભાઈ તમારા ભાઈ ક્યાં, કારણ કે નાટક તો હરખું જ કરવું પડે ને એ નક્કી તો કરાવવું પડે ને કે મારા ભાઈ ગુજરી ગયા. એ કે મારા ભાઈ સિંહના શિકારમાં કાયમ આવી ગયા. એ કાયમ આવી ગયા એમ કીધું નામના હાથ રહ્યો ને બાપુ કોળિયામાંથી જીવ નીકળી ગયો. એને એમ કે પિંગળા તો ઉભી જ છે. દાસીને એમ કે પિંગળા ઉભી જ છે. દાસીએ પિંગળાને કીધું કે હાલો બા અંદર. એ આમ બાવડું પકડતા પિંગળા પડી તય ખબર પડી પિંગળા તો ગુજરી ગઈ. અને ઘણી કીધું ભરતરી આવ્યો અને બધું જોયું કે હારું બારે કરી વિક્રમ રોવે પિંગળા ભરતરી રોવે અને ખબર પડી કે આપણા મહારાજાના મહારાણી વિયે ગયા અને બાપુ 92 લાખ માળવાના ધણીનું બૈરું મરે પછી આ દુનિયા કેવી ભેગી થાય.